વિધાનસભાની ચૂંટણીની આચારસંહિતાની વચ્ચે શિક્ષણ સમિતિની સાધારણ સભા યોજાય. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા બે માસ દરમિયાન ન યોજાય તો સુપરસીડ થતી હોય છે, જેના અનુસંધાને વિધાનસભાની ચૂંટણી આચારસંહિતા વચ્ચે પણ શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિલેશભાઈ રાવળે તેની સત્તાની રૂએ 59મા દિવસે સાધારણ સભા બોલાવી હતી, જેમાં આચારસંહિતાના પગલે એક પણ ઠરાવ કે એજન્ડાની ચર્ચા કર્યા વગર મુલતવી રાખવામાં આવ્યા હતા, જ્યારે શિક્ષણ કાર્ય અંગે ચર્ચા કરી સભાને સંપન્ન કરવામાં આવી હતી. છેલ્લે આપણને ત્યાંથી સરકારી એવો નિર્ણય આપણો સરકાર લીધો પડે ને, ત્યારે આપણી પાસે છેલ્લા 5 દિવસ હોય છે, 5મો દિવસ આજે થતો હતો, એના કારણે આપણે આજે તો બીજી વસ્તુ કે બીજી વસ્તુ કે બોર્ડની બેઠક માટે રજા કે ચાલુ કે ઉપર ગમે ત્યારે બોલાવી શકાય, તેમાંથી અધ્યક્ષને સત્તા છે. આપણું જે પ્રાઇમરી બોમ્બે પ્રાઇમરી 147 છે એનો 15મા નંબરનો નિયમ છે, 15/3 બોલાવી શકાય. તો આપણે એવું કેવો આગળ હતો કે આજે 27 રૂપિયા તમે એજન્ડા આગળ તો 5 દિવસ શોપ ના હોય તો 5 દિવસ જોઈ જવું ને તો આપણે જાય પણ આજે ચૂંટણી આચાર સંહિતાને કારણે કોઈ પણ જગ્યા પ્રકારનો એજન્ડા કે એનો જે ઠરાવ છે આજે સ્થાની ફક્ત અને ફક્ત શૈક્ષણિક ચર્ચા, ખાસ કરીને નવા સત્ર ખુલે છે તો બાળકો નિયમિત શાળામાં ઝડપથી આવે, નવું સત્ર છે ઝડપથી શરૂ થાય, બાળકો છે એમનો તાસ પદ્ધતિ પીરિયડ પદ્ધતિ ઝડપથી થાય, પહેલા દિવસે બાળકોને એના પાઠ્યપુસ્તકો જે સરકાર દ્વારા મફતમાં મળે છે એ પહેલા દિવસે એમને મળે, આ પ્રકારની શૈક્ષણિક ચર્ચા થઈ ખૂબ સારા વાતાવરણમાં અને ખૂબ પોઝિટિવ વાતાવરણમાં બધા સભ્યોએ ચર્ચા કરી. બધા સભ્યથી કલ્પેશભાઈ પ્રશ્ન એવો કર્યો હતો કે રજાના દિવસમાં બોલવા મળે છે. બોર્ડમાં એવું છે કે અધ્યક્ષને સત્તા છે, એમાં જે અમારું બોમ્બે પ્રાઇમરી 147 છે એમાં ક્યાંય એવી જોગવાઈ નથી કે ક્યારે બોલાવી શકે ક્યારે ન બોલાવી, કોઈ પણ સમયે અધ્યક્ષને સત્તા છે બોલાવી શકે છે અને આ કંઈક પરિસ્થિતિમાં આજે બોલાવી પડી એટલે એમાં કોઈ હરકત નથી. અચ્છા બોર્ડમાં બીજી એવી ચર્ચા છે સ્કૂલને આજુબાજુ દબાણો કરે એને શું પ્રોબ્લેમ દબાણો બાબતે ફક્ત આપણે માહિતી માંગી છે, આચાર્યો પાસે માહિતી આવી છે એટલે માહિતી આપણે માન્ય કમિશનર સાહેબની માહિતી આપણી પાસે માંગેલી છે એટલે માહિતી આપણે એમને પૂરી પાડશું, પછી કોર્પોરેશન છે એ એમના માટે યોગ્ય કાર્યવાહી કરશે.